बोलतेला न मजा करतेला ओए होए दोस्ती भूलाई गई। मित्रों डेमो में स्टेटस जोयु। स्टेटस बनावा माटे तमे मारी यूट्यूब चेनल में नवा हो तो चेनल सब्सक्राइब करी लो। तो मित्रों चालो वीडियो स्टार्ट करिए। मित्रों एना माटे तमारे अलाइट मोशन एप्लिकेशन ओपन करी लेवानुं। अलाइट मोशन एप्लिकेशन तमने प्ले स्टोर परथी मळी जशे, त्यांथी डाउनलॉड करी लेवानुं थशे। डाउनलॉड कर्या पछी अहींया प्रोजेक्ट फाइल पर आई जवानुं मित्रों, अने बीटमार्क प्रोजेक्ट, शेक, इफेक्ट अने पीएनजी आ त्रणेय वेरीफाई करी लेवानुं थशे। मित्रों आ त्रणेयनी लिंक हूँ तमने डिस्क्रिप्शन बॉक्स में आपी दईश। मित्रों तमारे त्यांथी एने डाउनलॉड अने वेरीफाई करी लेवानुं थशे। मित्रों ए कर्या पछी तमारे शुं करवानुं थशे, अहींया बीटमार्क प्रोजेक्ट एक आ प्रमाणे खोली लेवानुं थशे। बीटमार्क प्रोजेक्ट खोलशो एटले अहींया मैं पहलेथी फोटो एड करेलो छे। तमारे बीजो फोटो एड करवो होय तो अहींया प्लस वाळा आइकन पर क्लिक करवानुं थशे। अहींया मीडिया पर क्लिक करवानुं थशे। અહીંથી ઓલ સિલેક્ટ કરશો એટલે તમારે જે પણ ફાઇલમાં ફોટા હોય એ ફાઇલ અહીંથી સિલેક્ટ કરી શકો છો। મિત્રો આ પ્રમાણે મારા આ જ ફાઇલમાં ફોટા છે, મેં આ ફાઇલ લઈ લીધી। તમારે જે પણ ફોટા પર સ્ટેટસ બનાવવું હોય એ ફોટો અહીંયા ક્લિક કરી લેવાનો થશે। હું અહીંયા એક ફોટો ક્લિક કરી અને બતાવું છું તમને। મિત્રો આ પ્રમાણે તમારે જે પણ ફોટા પર સ્ટેટસ બનાવવું એ ફોટો આ પ્રમાણે ક્લિક કરી લેવાનો। ફોટો આપણો ફૂલ સાઇઝમાં ને તેને ફૂલ સાઇઝમાં કરવા માટે ખૂણામાં 3 ડોટ પર ક્લિક કરી લેવાનું અને 5મા નંબર પર ફિલ કોમ્પ્રોમિશન એરિયાના ઓપ્શન પર ક્લિક કરશો એટલે આપણો ફોટો કંઈક આ પ્રમાણે ફૂલ સાઇઝમાં થઈ જશે। હવે શું કરશું, આગળ આવી જઈશું। મિત્રો ફોટો આપણો અહીંયા સુધી છે, એને એન્ડ સુધી લઈ જવા માટે આપણે વિડીયોની એન્ડમાં જતા રહીશું। આ પ્રમાણે અહીંયા ક્લિક કરશું એટલે એન્ડ સુધી લાગી જશે। મિત્રો આ પ્રમાણે તો ફોટાનું કામ સોરી મિત્રો, મારે ફોટો જોઈતો નથી, હું ઉપરથી એને ડિલીટ કરી દઈશ। મિત્રો આ ફોટો રાખવાનો છું। હવે શું કરશું, ફોટાનું કામ પતી ગયું, આપણે અહીંયાથી બેક જવાનું થશે। બેક જ્યાં પછી મિત્રો પીએનજી ઇમેજ પર ક્લિક કરી લેવાનું થશે। पीएनजी इमेज पर क्लिक करशो એટલે तीनની બાજુમાં જે નાનો પ્લસ છે એના પર આપણે ક્લિક કરશું। પહેલા નંબર પર સિલેક્ટ ઓલ લેયર કરી લઈશું। આ પ્રમાણે બધી લેયર આપણી સિલેક્ટ થઈ જશે। પાછા નાના પ્લસ વાળા આઇકન પર ક્લિક કરશું અને ત્રીજા નંબર પર કોપી 3 લેયર કરી લેશું। આટલું કરશો એટલે લેયર આપણી કોપી થઈ જશે। હવે અહીંયાથી આપણે પાછું બેક જવાનું થશે। બેક ગયા પછી પાછું બીટમાર્ક પ્રોજેક્ટ ખોલી લેવાનું। અહીંયા નાના પ્લસ વાળા આઇકન પર ક્લિક કરશું અને અહીંયા ચોથા નંબર પર પેસ્ટ 3 લેયર કરી લેશું। આટલું કરશો એટલે 3 લેયર આપણે અહીંયા સુધી લાગી છે। તો મિત્રો આગળ આવી જવાનું। लेयर अपने अँ सुधी से एंड सुधी लई जवा माटे आपणे विडियोनी एंड में जता रहीशुं अने तीरनी आंखनी बाजुमां छे ने आ प्रमाणे दबाई राखवानुं थशे। 1 2 3 ત્રણે ત્રણ આપણે અહીંયા એક સાથે સિલેક્ટ કરી લેવાના। અહીંયા ક્લિક કરશું એટલે એન્ડ સુધી લાગી છે, તમે જોઈ શકો છો મિત્રો આ પ્રમાણે। હવે શું કરશું, અહીંયાથી બેક જશું। બેક જ્યાં પછી મિત્રો આપણે શેક ઇફેક્ટ બાય સુનિલ એડિટિંગ પર ક્લિક કરી લેવાનું થશે। અહીંયા તમારે છે ને ઓલ ઇફેક્ટ અહીંયા એક સાથે મળી જશે, તમારે કશું કરવાની જરૂર નથી। તેરની બાજુ જે નાનો પ્લસ છે એના પર આપણે ક્લિક કરી લેવાનું। પહેલા નંબર પર સિલેક્ટ ઓલ લેયર કરી લઈશું। પાછા નાના પ્લસ વાળા આઇકન પર ક્લિક કરશું અને અહીંથી કોપી 68 લેયર કરી લઈશું। 68 લેયર આપણે ત્રીજા નંબર પર ક્લિક કરશું એટલે કોપી થઈ જશે। કોપી કર્યા પછી આપણે અહીંયાથી પાછા બેક જવાનું થશે। આ પ્રમાણે પાછું બીટમાર્ક પ્રોજેક્ટ ખોલી લેવાનું। બીટમાર્ક પ્રોજેક્ટ ખોલ્યા પછી અહીંયા તમારે ખાસ એક ધ્યાન રાખવાનું થશે મિત્રો, તમારે છે ને એકવાર તીરવાળા ઓપ્શન પર ક્લિક કરી લેવાનું। 0.09 સેકન્ડ પર આવી જવાનું, એ ડ્યુરેશન ખાસ ધ્યાન રાખજો। નાના પ્લસ વાળા આઇકન પર પાછું ક્લિક કરી લેવાનું અને ચોથા નંબર પર પેસ્ટ 68 લેયર કરશું। આટલું કરશો એટલે લેયર આપણે લાગી છે, તમે જોઈ શકો છો। તમારે જે ઓલ મટીરિયલ જોઈતું હોય તો હું ટેલિગ્રામમાં આપી દઈશ મિત્રો, ટેલિગ્રામની લિંક પણ તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે મિત્રો। અને જે અલાઇટ મોશનનું લેટેસ્ટ વર્ઝન જોઈતું હોય તો મેં ટેલિગ્રામમાં પિન કરેલું છે મિત્રો, તમારે ત્યાં ડાઉનલોડ કરી લેવાનું થશે મિત્રો। આ પ્રમાણે ફાઇનલી આપણું સ્ટેટસ બનીને તૈયાર થઈ જશે અને ગેલેરીમાં સેવ કરવા પર ખૂણામાં તીરવાળા ઓપ્શન પર ક્લિક કરી લેશું અને તે એક્સપોર્ટ કરશો એટલે ફાઇનલી આપણું સ્ટેટસ ગેલેરીમાં સેવ થઈ જશે। આજના માટે આટલું છે, મળીશું નેક્સ્ટ વિડીયોમાં। જય હિન્દ, જય ભારત।